પાયથોન પ્રોગ્રામિંગ ની અંદર પ્રિન્ટ સ્ટેટમેન્ટમાં હું કોઈ ગાણિતીય સૂત્ર એટલે કે મેથેમેટિકલ ઇક્વેશન લખું અને ફાઇલને રન કરું તો મને એનો જવાબ કંઈક આ રીતે મળશે કે અત્યારે મેં લખેલું છે 89 - 3 × 3 એટલે કે આ ગાણિતીય ઇક્વેશન નો આન્સર જે થાય છે 8080 મને અહીંયા ટર્મિનલમાં મળી ગયો છે. તો આની પાછળનું કારણ શું? તો આના માટે જવાબદાર છે પાયથોન પ્રોગ્રામિંગ નો એક સ્ટ્રોંગ અને મજબૂત ડેટા ટાઈપ નંબર. નમસ્કાર દર્શક મિત્રો, દેવવ્રત નોલેજ વિલાની ગુજરાતી ચલચિત્ર શ્રેણી આરંભ પાયથોન પ્રોગ્રામિંગમાં ફરી એક વખત આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન. અત્યાર સુધી મિત્રો આપણે પાયથોનનો વર્કફ્લો જે છે એ સેટઅપ કરીને રાખેલો છે અને આ પહેલા આપણે પાયથોનનું ઇન્સ્ટોલેશન તેમજ પાયચામ આઈડી નું ઇન્સ્ટોલેશન કરેલું છે. તો હજી સુધી જો તમે એ વિડીયો જોયેલા ના હોય તો ટોપ રાઈટ કોર્નર પર હું આઈ બટન ની અંદર આ વિડીયોની લિંક મૂકી દઉં છું મિત્રો, ત્યાં ક્લિક કરીને તમે આગળનું સેટઅપ કરી લેજો અને જેથી કરીને આ વર્કફ્લો સેટઅપ સાથે આપણે આગળ વધી શકીએ. આજનો આપણો ટોપિક છે પાયથોન પ્રોગ્રામિંગ ની અંદર એક સ્ટ્રોંગ અને મજબૂત ડેટા ટાઈપ નંબર્સ ઇન પાયથોન પ્રોગ્રામિંગ. આ ડેટા ટાઈપ શીખવા માટે ફરી એક વખત આપણે બ્રાઉઝર ઓપન કરી લઈએ અને જે રીતે છેલ્લે આપણે ચર્ચા કરી હતી એ રીતે પાયથોન ડોક્યુમેન્ટેશન ની અંદર જઈ અને પાયથોન ટ્યુટોરિયલમાં આપણે વાત થઈ હતી એમ ત્રીજા નંબરના યુનિટમાંથી નંબર્સ સાથે આગળ વધીશું. તો નંબર્સ ની અંદર તમે જોશો મિત્રો તો પાયથોન ડેટા ટાઈપ ની અંદર અહીંયા તમે વાંચશો કે નંબર ડેટા ટાઈપ જે છે એ એક પ્રકારના કેલ્ક્યુલેટર તરીકે કામ કરશે. તો મિત્રો જોઈ લઈએ આપણે કે પાયથોન નંબર્સ ડેટા ટાઈપ જે છે એ કેલ્ક્યુલેટર તરીકે કઈ રીતે કામ કરે છે. આ સ્ક્રીનને આપણે થોડી સાઈડમાં રેફરન્સ તરીકે રાખશું. વિન્ડોઝ અને લેફ્ટ એરો પ્રેસ કરી અને સ્ક્રીનને નાની કરી લઈશું અને જરૂરિયાત પ્રમાણે એડજસ્ટ પણ કરી લઈશું. પ્રોગ્રામિંગની જે આપણી સ્ક્રીન છે એને વિન્ડોઝ અને રાઈટ એરો ક્લિક કરી અને રાઈટ હેન્ડ સાઈડ શિફ્ટ કરી દઈશું અને જરૂરિયાત પ્રમાણે બંને વિન્ડોને થોડી નાની મોટી કરી લઈશું. મિત્રો પાયથોનનું ઓફિશિયલ ડોક્યુમેન્ટ એવું જણાવી રહ્યું છે કે નંબર્સ ડેટા ટાઈપની અંદર તમે ડાયરેક્ટ નંબર ડેટા ટાઈપનો એક પ્રકારના કેલ્ક્યુલેટર તરીકે યુઝ કરી શકો છો. તો મિત્રો આપણે આપણા પ્રિન્ટ સ્ટેટમેન્ટની અંદર ટ્રાય કરી લઈએ. સૌપ્રથમ આપણને આપેલું છે 2 + 2 લખી અને આપણે પ્રોગ્રામને રન કરીએ મિત્રો. છેલ્લે મેં તમને ફાઇલ રન કરવા માટેનો શોર્ટકટ Shift F10 કહેલો હતો, તો ડાયરેક્ટ હવે આપણે Shift F10 સાથે ફાઇલને રન કરી શકીશું મિત્રો. જો અત્યારે 2 + 2 નો આન્સર આપણને મળી ગયો છે 4. ત્યાર પછીનું ઇક્વેશન આપેલું છે આપણને 50 - 5 × 6 અને Shift F10 પ્રેસ કરીએ આપણે તો આપણને ડાયરેક્ટ એનો આન્સર એટલે કે જવાબ મળી જશે 20. આ જે ઇક્વેશન આપણે લેતા જઈએ છીએ એને આપણે રેફરન્સમાં સાથે રાખીશું. તો 2 + 2 સૌપ્રથમ આપણે કરેલું હતું અને ત્યાર પછીનું ઇક્વેશન આપણે વાપરેલું હતું 50 - 5 × 6. તો આપણને બંનેનો આન્સર અહીંયા 4 અને 20 જોવા મળી રહ્યો છે. ત્યાર પછી આગળ વધીએ. એના પછીનું ઇક્વેશન જે છે 50 - 5 × 6 ને એને બ્રેકેટમાં લીધેલું છે અને ત્યાર પછી જે છે /4 એને અલગથી રાખેલું છે. પણ આપણે એ ન કરતા પહેલા ડાયરેક્ટ આપણે અહીંયા /4 લઈ લઈએ અને પ્રોગ્રામને રન કરીએ તો આપણને આન્સર મળી રહ્યો છે 42.5. બરાબર છે. હવે કઈ રીતે આ કેલ્ક્યુલેશન થાય છે આપણે જણાવી દઉં કે આગળના ઇક્વેશનમાં 50 - 5 × 6 એટલે કે ઓપરેટર પ્રેસિડેન્સ અને એસોસિએટિવિટી. જો તમે આગળના તમારા સેમેસ્ટરમાં પ્રોગ્રામિંગ સી ભણેલા હો તો ત્યાં તમને કેવો ટોપિક મળશે કે એરિથમેટિક ઓપરેશન્સ એન્ડ ઇટ્સ એસોસિએટિવિટી એટલે કે ઓપરેટર અને એની એસોસિએટિવિટી કે સૌથી પહેલા શું થશે મિત્રો તો મલ્ટીપ્લિકેશન અને ડિવિઝન સિમ્પલ. તો 5 × 6 એટલે કે આનો આન્સર તમને મળશે 30 અને 50 - 30 એવું થશે એટલે આપણને એનો આન્સર મળી રહ્યો છે 20. અને ત્યારબાદ નું ઇક્વેશન 50 - 5 × 6 / 4. તો આની અંદર શું થશે પહેલા 5 × 6 એટલે કે એનો આપણને આન્સર મળશે 30 ભાગ્યા 4 / 4 એટલે કે 30 ભાગ્યા
4 તો 4 સત્તા ને 28 અને 7.5 આન્સર આપણને આનો મળે પાછળના ઇક્વેશન નો અને 50 માઇનસ 7.5 એટલે કે જવાબમાં આપણને મળશે 42.5 તો આ રીતે જે છે એ સિમ્પલ મેથેમેટિકલ ઇક્વેશન્સ નું જે કેલ્ક્યુલેશન છે એ થઈ રહ્યું છે ત્યાર પછી હવે આ ઇક્વેશન ને બ્રેકેટમાં છોડી દઈએ કંટ્રોલ ડી કરીને તમે આગળની લાઈન કોપી કરી શકશો આટલી વસ્તુને આપણે એક બ્રેકેટમાં લઈ લઈએ છીએ અને ફરીથી રન કરીએ છીએ તો આ વખતે આપણને આન્સર મળે છે 5.0 જોવો મિત્રો એક જ ઇક્વેશન છે અને બંનેના આન્સરમાં તફાવત છે શા માટે કેમ કે પેલા આગળના ઇક્વેશનમાં 5 મલ્ટીપ્લાય બાય 6 ડિવાઇડેડ બાય 4 આ કેલ્ક્યુલેશન પેલા થતી હતી અને ત્યારબાદ એ જવાબ જે આપણને મળે છે એ 50 માંથી સબટ્રેક્ટ થતો હતો એટલે કે 50 માંથી બાદ થતું હતું પરંતુ અહીંયા શું થશે પેલા 5 મલ્ટીપ્લાય બાય 6 થશે એટલે કે એનો આન્સર આપણને મળશે 30 6 50 ને 30 50 માઇનસ 30 એટલે કે એનો આન્સર આપણને મળશે 20 અને 20 ભાગ્યા 4 એટલે કે આપણને જવાબ મળશે 5 હવે અહીંયા જે છે નંબરનો આન્સર બાય ડિફોલ્ટ જે છે એ તમને ફ્લોટિંગ પોઈન્ટ નંબરમાં મળશે 42.5 અને 5.0 જે રીતે ડોક્યુમેન્ટેશનમાં કહેલું છે એ રીતે ત્યાર પછીનું ઇક્વેશન છે 8 ડિવાઇડેડ બાય 5 સિમ્પલ ઇક્વેશન છે એનો આન્સર તમને મળશે 1.6 8 ડિવાઇડેડ બાય 5 અને આને તમે રન કરશો તો 1.6 આન્સર મળે છે હવે મિત્રો અહીંયા જે ઇક્વેશન્સ આપેલા છે અહીંયા તમને રાઈટ હેન્ડ સાઈડમાં એક એરો વાળું 3 એરો દોરેલા છે તો પ્રેક્ટિસ માટે તમે આ એરોને પહેલા હાઈડ કરી શકો છો અને આ ઇક્વેશનની પ્રેક્ટિસ કરી અને ત્યાર પછી કેલ્ક્યુલેશનમાં પહેલા તમે તમારી રીતે વિચારી શકો કે આનો આન્સર કે આનો જવાબ શું મળે છે અને ત્યારબાદ તમે અહીંયા કેલ્ક્યુલેશન કરી શકો છો હવે આગળ જે છે એ આપેલું છે ક્લાસિક ડિવિઝન અને ફ્લોર ડિવિઝન વચ્ચેનો તફાવત તો અત્યારે મિત્રો આપણે જે જોયું આ હતું ક્લાસિક ડિવિઝન હવે આગળ જવા માટે આપણે ફરીથી એક નવી ફાઇલ લઈ લઈએ અત્યારની જે આપણી ફાઇલ છે એને એક નવી ફાઇલમાં લઈ લઈએ જેથી કરીને આપણી પાસે કાયમી ધોરણે એક બેકઅપ રહે બરાબર છે મિત્રો આરંભ ઉપર રાઈટ ક્લિક કરી અને ન્યુ માં જશો તો તમને અહીંયા પાયથોન ફાઇલનો ઓપ્શન મળી જશે અને જો શોર્ટકટ વાપરવો હોય તો શોર્ટકટ માટે કંટ્રોલ અલ્ટર શિફ્ટ અને ઇન્સર્ટ એવું પ્રેસ કરશો તો ડાયરેક્ટ તમને પાયથોન ફાઇલ મળી જશે પાયથોન ફાઇલ નવી સિલેક્ટ કરી લેવાની અને એને આપણે નામ આપી દઈએ છીએ રીનેમ કરીને 3.1.1a એટલે કે આપણે જે ડોક્યુમેન્ટેશન ફોલો કરીએ છીએ 3.1.1 એનો એ અને નામ આપી દઈએ નંબર્સ હવે આપણો જે કોડ છે એને બેકઅપ માટે આ ફાઇલમાં લઈ લઈએ એટલે જ્યારે પણ આપણને જરૂરિયાત પડે ત્યારે આ કોડને આપણે ફરીથી વાપરી શકીએ હવે આગળ વધવા માટે આપણે જોવું છે ડિવિઝન અને ફ્લોર ડિવિઝન તો એના માટે પણ એક નવી ફાઇલ લઈ લઈએ કંટ્રોલ અલ્ટર શિફ્ટ અને ઇન્સર્ટ પાયથોન ઉપર ક્લિક કરી અને નવી ફાઇલ જે આવે અને નામ આપી દઈએ 3.1.1b નંબર્સ હવે અહીંયા ફરીથી મિત્રો આપણે એક પ્રિન્ટ સ્ટેટમેન્ટ લઈ લઈએ અને પ્રિન્ટ સ્ટેટમેન્ટની અંદર લખીએ 17 ડિવાઇડેડ બાય 3 એટલે કે 17 ભાગ્યા 3 અને એનો આપણને આન્સર મળશે 5.66 સમથિંગ બરાબર છે તો આ થયું આપણું ક્લાસિક ડિવિઝન પાયથોનમાં આને ક્લાસિક ડિવિઝન કહેવામાં આવે છે હવે ફ્લોર ડિવિઝન શું છે મિત્રો ફ્લોર ડિવિઝન છે એ તમને રાઉન્ડ ફિગરમાં આન્સર આપશે હું અહીંયા ડબલ સ્લેશ કરીશ ડબલ ફોરવર્ડ સ્લેશ અને ફરીથી ફાઇલને રન કરીશ તો બીજો જે આન્સર કે જવાબ મળે છે મને મળે છે 5 ઓનલી 5.666 નથી મળતું તો આ જે છે તફાવત છે ક્લાસિક ડિવિઝન અને ફ્લોર ડિવિઝન વચ્ચેનો ફ્લોર ડિવિઝન કઈ રીતે કામ કરે છે મિત્રો તો દેશી ભાષામાં જો તમે ગણિત ભણેલા હો તો 17 ભાગ્યા 3 કરો તો જૂની મેથડ પ્રમાણે તમે ભાગ્ય ભાજક ભાગફળ અને શેષ વિચારો તો ઓરિજિનલ આન્સર જે છે સાચો જવાબ 3 50 ને 15 5 અને બાકીની જે છે મિત્રો બે શેષ વધે તો 3 50 15 થયું તો 5 થયો એ આપણો જવાબ થયો બાકીની શેષને ફરીથી ભાગીએ આગળથી 0 લઈને તો 3 6 ને 18 પાછા 2 વધે વળી 3 6 ને 18 પાછા 2 વધે 3 6 ને 18 પાછા 2 વધે એ રીતે છગડા આગળ વધતા જાય તો 5.6666 જેવો આપણને જવાબ મળી રહ્યા ત્યાર પછી છે મોડ્યુલો ડિવિઝન મોડ્યુલો ઓપરેટર ફરીથી કંટ્રોલ ડી કરીએ અને 17 મોડ્યુલો બાય 3 લખીએ એટલે કે પર્સન્ટેજની નિશાની વાપરવાની છે 17 મોડ્યુલો બાય 3 અને રન કરીએ તો એનો જવાબ આપણને મળશે 2
2 એટલે કે જે શેષ વધી એ 3 50 15 કર્યું ને પાછળ જે 2 વધ્યા એ થયું આપણું મોડ્યુલો ડિવિઝન. સમજણો મિત્રો? હવે ફરીથી એક વખત એક ઇક્વેશન લઈ લઈ છીએ. ઇક્વેશન કંઈક આવું લખેલું છે 5 ગુણ્યા 3 વત્તા 2 એટલે કે 5 મલ્ટીપ્લાય બાય 3 પ્લસ 2. આ તમને સિમ્પલ ગણિત સમજાવવા માટે લખેલું છે, કાંઈ નથી. 5 તેરી 15 વત્તા 2 એટલે કે 17. આગળનું જે આપણે 17 ભાગ્યા 3 17 ફ્લોર ડિવિઝન 3 અને 17 મોડ્યુલો બાય 3 કર્યું તો કઈ રીતે થયું? 5 મલ્ટીપ્લાય બાય 3 એટલે કે 15. આ જે છે આપણો રાઉન્ડ ફિગર થયો ને 2 જે છે આપણું રિમાઇન્ડર થયું. હવે આને આપણે રન કરી લઈ ફરીથી તો આપણને આન્સર મળી જવો જોઈએ 17 એટલે કે આપણો તાળો મળી ગયો દેશી ભાષામાં કહી તો. બરાબર છે મિત્રો? તો આ હતું પાયથોન નું એક સ્ટ્રોંગ ડેટા ટાઈપ નંબર. આશા રાખું છું મિત્રો કે નંબર્સ ઇન પાયથોન ડેટા ટાઈપ આપને સરળતાથી સમજાઈ ગયું હશે. છતાં પણ જો તમને કાંઈ ક્વેશ્ચન કે પ્રશ્ન હોય તો તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી અને પૂછી શકો છો. વહેલી તકે આપની કમેન્ટના જવાબો આપવા માટે પ્રયત્ન કરતો રહીશ. અત્યાર સુધી અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર તેમજ ધન્યવાદ.